કેમ છો મિત્રો, હું છું તમારો હોસ્ટ અને દોસ્ત વીસી વ્લોગ્સ ફરીથી આવી ગયો છું એક નવા વિડીયોની સાથે। તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જુનાગઢના હિસ્ટોરિક એવા ઉપરકોટ કિલ્લામાં કે જે આખો રિનોવેટ થઈને તૈયાર થઈ ગયો છે। જેવી રીતે તમે મારી પાછળ જોઈ શકો છો, આ ટોપ છે, ટોટલ 3 ટોપ છે, એમાંથી 2 ટોપનું નામ છે હિરણ અને માણેક ટોપ। તો હું તમને અહીંથી બહારનો નજારો દેખાડું કે હિરણ અને માણેક ટોપ અહીંથી કેવી દેખાય છે। हाँ तो मित्रों, જ્યારે તમે ઉપરકોટ કિલ્લાની અંદર આવશો ત્યારે સૌથી પહેલાં જે આકર્ષણનું કેન્દ્ર છે એ છે આ 2 ટોપું। મોટી ટોપનું નામ છે નીલમ અને નાની ટોપનું નામ છે માણેક। જેવી રીતે તમે જોઈ શકો છો, આ 2 ટોપું અહીંયા રાખવામાં આવેલી છે અને બીજી પણ અહીંયા ઘણી સાઈડમાં ટોપું છે। અને જોઈ લો, આખું રિનોવેશન થઈ ગયા પછી તમને અહીંયા કંઈક આવો નજારો દેખાશે। અને પ્લસ અહીંથી જો આખો ઉપરકોટ કિલ્લો જે નીચેથી રિનોવેટ કરેલો છે એ જો કેવો સરસ મજાનો દેખાય। જો અહીંયા લખેલું છે ઉપરકોટ ફોર્ટ અને જોઈ લો અહીંયા ચારે બાજુનો સરસ મજાનો એ નજારો। તો આ છે ને બંને તોપું છે નીલમ અને માણેક। મોટી તોપનું નામ છે નીલમ, નાની તોપનું નામ છે માણેક। મોટી 17.5 ફૂટની છે, નાની 7.5 ફૂટની છે અને પંચધાતુની બનાવેલી તોપ છે। અને આ તોપું લાવેલો દીવથી મોહમ્મદ બેગડો, જેમને 2 ગઢ જીતેલા, એક પાવાગઢ ને એક જુનાગઢ। પાવાગઢનો રાજા ફતેહસિંહ ને જુનાગઢનો રાજા રામ માંડલિક બંને કિલ્લા જીતેલો, તેની ઉપરથી નામ રાખેલું એનું મોહમ્મદ બેગડો। જુનાગઢ કિલ્લાની અંદર અસલ જૂનું જુનાગઢ હતું, એનું નામ હતું રેવતનગરી ગામ। બહાર જંગલ હતું, અત્યારે બહાર શહેર થઈ ગયું, અંદર જંગલ થઈ ગયું, સાપ ગયા અને લીસોટા રહી ગયા। એટલે આ બંને તોપું છે ને પહેલાંના સ્થાનમાં કે ફાઉન્ડેશન ઉપર બંને તોપું હતી, પથ્થરના ઓટા હતા એની ઉપર રાખેલી હતી ને પૂરતી ઢાંકેલી હતી ને ચારે બાજુ આજુબાજુ જંગલ હતું, બરાબર। આ બેહવાનું સ્થાન એટલે કે યાત્રિકો માટે બેહવા માટેની જગ્યા બનાવેલ છે ને તોપોનું સ્ટેન્ડો લાવેલા છે બહારથી। એ આ તોપોના સ્ટેન્ડો છે એ આ કંપનીવાળાએ લગાડેલ છે ને અત્યારે સ્ટેન્ડ ઉપર છે। જૂની તોપું બંને નીલમ અને માણેક ને બાકીની જે 3 ટોપું છે એ કિલ્લા ઉપર ફરતા કિલ્લે હતી, એ ત્યાંથી લાવેલા છે, બરાબર છે। હા તો મિત્રો, કિલ્લો તો અહીંયા અંદરથી બંધ છે, પરંતુ હું તમને બીજા જે સાઈડમાં સરસ મજાના વ્યૂઝ આવે છે ને એ હું તમને સાઈડમાંથી બતાવી દઉં। તો ચાલો અત્યારે આપણે જઈએ છીએ સાઈડમાં જઈને જોઈએ કે કેવો સરસ મજાનો વ્યૂ આવે। હા તો મિત્રો, આપણે ફોર્ટની સાઈડના એરિયામાં આવી ગયા છીએ। જોઈ લો, આ બહારથી જે સરસ મજાનો નજારો દેખાય છે ને એ તમે અહીં જોઈ શકો છો। આખું રિનોવેશન થઈ ગયા પછી કેવો સરસ નજારો છે એ તમે અહીં જોઈ શકો છો। આ ચારે બાજુ જો કલર આખો કરી દીધો છે આખા ફોર્ટને। અને જોઈ લો, પેલી રિનોવેટેડ બારી છે આખી। પહેલાં આવી બારી કે કાંઈ હતું જ નહીં, એમણે બધું ખુલ્લું હતું, પરંતુ હવે બારીને એ બધું ફિટ કરી દેવામાં આવ્યું છે। હજી આપણે આગળ જઈને જોઈએ। જોઈ લો, ચારે બાજુ આવી રીતે સિમ્બોલ્સ ને એવું બધું રાખવામાં આવેલું છે। જોઈ લો, સામે પણ જો સરસ મજાનું સિટિંગ એરિયા જેવું બનાવવામાં આવેલું છે, ત્યાંથી તમારે બેસીને કિલ્લો જોવો હોય તો જોઈ શકો છો। જો આ આખો સિટિંગ એરિયા ટાઈપ બનાવવામાં આવ્યું છે। પહેલાં અહીંયા આજુબાજુ ગાર્ડન કે કાંઈ નહોતું, પરંતુ હવે જોઈ લો આખું ગાર્ડન ક્રિએટ કરી દીધું છે। જોઈ લો, આ અત્યારે ગેટ આ એક ખુલ્લો છે, જેવી રીતે તમે જોઈ શકો છો। આ ગેટ ખુલ્લો છે અને અંદર જવાની પરમિશન અત્યારે નહીં હોય, પરંતુ છે તો આપણે અંદર જઈએ। આ ગેટ અંદરથી અહીંયા તો ઓપન છે, જોઈએ આમ જવાનું છે। આ પરમિશન અત્યારે આપી છે આપણને, તો આપણે જઈએ છીએ। જો અંદર કેવું સરસ મજાનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે। આપણે એકદમ કિલ્લાની નીચે આવી ગયા છીએ। હવે કિલ્લાની નીચે આવી ગયા પછી આપણે ઉપર જશું। જોઈ લો, આ ઉપર વ્યા ગયા છીએ અંદર કિલ્લામાં, આપણે ઉપર વ્યા ગયા છીએ અને જુઓ જે અહીંથી જે સરસ મજાનો નજારો દેખાય છે, બહુ જ સરસ મજાનો। ઊભા રહ્યો, હજી થોડોક ઉપર વ્યો જાઓ ને તમને જો ચારે બાજુનો નજારો દેખાડું। બહુ જ સરસ મજાનો નજારો છે ચારે સાઈડ। અહીંથી ઉપર જવાની સીડી પણ છે, ઉપર જાશું, ટોપ ઉપર જઈને તમને વ્યૂ દેખાડું। પરંતુ જે મેઇન એટ્રેક્શન છે ને એ અહીંના દરવાજા છે, બહુ જ સરસ મજાના દરવાજા લગાડવામાં આવેલા છે, જોઈ લો તમે। હા તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઉપરકોટ કિલ્લાની ટોપ ઉપર। તો ચાલો જઈએ ઉપર ટોપ ઉપર અને જોઈએ કે ઉપરથી કેવો નજારો આવેલો છે અને ઉપર રિનોવેશન કેવું થઈ ગયું છે, જોઈ લો તમે। આપણે અત્યારે સીડી ચડીને જઈ રહ્યા છીએ ઉપર, જોઈએ ઉપર કેવું રિનોવેશન થઈ ગયું છે। ઓ ભાઈ, ગજબ! જો આને કહેવાય રિનોવેશન। પહેલાં છે ને આ કંઈ ટોપા કે એવું કંઈ નહોતું, ખાલી એમને ઓપન જ હતું બધું, પરંતુ હવે જે રિનોવેશન કરીને બનાવવામાં આવ્યું છે ભાઈ, ગજબ! જો તમે, આ આપણું મોડર્ન ઇન્ડિયા છે, બહુ જ સરસ રિનોવેશન છે। જોઈ લો, અહીંથી ગિરનારનો પણ તમને નજારો દેખાશે, જલસા એક નંબર। રિનોવેશન જોરદાર થઈ રહ્યું છે અહીંયા।
હજી આપણે આગળની સાઈડ આવી ગયા છીએ. આગળની સાઈડ આવીને જોઈએ કે કેવું કાંઈ કામ ચાલી રહ્યું છે. હજી અહીંયા કામ તો ચાલી જ રહ્યું છે. જોઈ લો આ રહ્યું. સરસ મજાનું અહીંયા રિનોવેશન થઈ રહ્યું છે. અને જે પહેલાં આપણે છે ને નીચેથી ઉપર આવતા ને સીડીમાંથી, એ નીચેથી ઉપરવાળી સીડી છે ને લગભગ બંધ કરી દીધી છે. અને જોઈ લો અહીંયા 3 સ્તંભ બનાવી દીધા છે. એ 3 સ્તંભ છે ને આગળથી આવા દેખાય છે. બહુ જ સરસ મજાના દેખાય છે સ્તંભ. તો જોઈ લો આ સ્તંભનો આગળથી નજારો. હા તો મિત્રો, જેવી રીતે તમે અહીંયા સામે જોઈ શકો છો, અહીંયા એક અલગથી બેસવા માટેનું અલગથી સેક્શન બનાવવામાં આવેલું છે, જે પહેલાં નહોતું. અહીંયા લગભગ મને લાગે છે અહીંયા કંઈક શો કે એવું કંઈ થવાનું હોય, અથવા તો પબ્લિકને બેસવા માટે કે ત્યાંથી વ્યૂ જોવા માટે, બેમાંથી એક વસ્તુ માટે કરાવેલું છે. પરંતુ મને શ્યોર નથી કે કેના માટે છે, પરંતુ હું તમને અહીંથી દેખાડી દઉં છું. જોઈ લો આ આખે ચારે બાજુનો ખૂબ જ સરસ મજાનો નજારો આવે છે. હજી આપણે વાંથી નજીક જઈએ અને વાં ઉપર ચડીને જોઈએ કે ત્યાંથી કેવોક નજારો આવે છે. અને આ પણ કંઈક હિસ્ટોરિક વસ્તુ છે, તો આને પણ હું તમને બતાડું કે આ શું છે. હા તો હવે સામે જે આખો સિટિંગ વાળો એરિયા જે રાખવામાં આવેલો છે, આખું નવું જ બનાવવામાં આવ્યું છે. પહેલાં અહીંયા નહોતું. આ ખૂબ જ સરસ મજાની નવી વસ્તુ બનાવવામાં આવેલી છે. જોઈ લો તમે કેવી સરસ છે. આખો સિટિંગ એરિયા મને તો લાગે છે, પણ એની કાંઈ હિસ્ટ્રી કે કાંઈ જો ચારે બાજુ કાંઈ લખ્યું નથી. બાકી હું તમને કહેત કે આ શું એરિયા છે, પરંતુ એરિયામાં ઉપર જઈએ આપણે, કેમ કે ઉપર જઈએ અને ઉપર જઈને જોઈએ કે શું છે. જો અત્યારે આપણે પગથિયા ચડી રહ્યા છીએ. જોઈ લ્યો અહીંયા સામે કંઈક શો અથવા તો ઉપરકોટને જોવા માટેનું હોય ને, એના માટે જો આખો સિટિંગ એરિયા જ રાખ્યો છે. જોઈ લો આખો સિટિંગ એરિયા જ છે. અને જોઈ લો અહીંથી જે ઉપરકોટ ફોર્ટનો નજારો દેખાય છે, ખૂબ જ સરસ મજાનો નજારો છે. હજી ઉપર જઈએ, જે લાસ્ટ રો છે, લાસ્ટ રોમાં જઈ આવ્યા. લાસ્ટ રોમાંથી જોઈએ કેવો સરસ મજાનો, જો અહીંથી ગિરનાર દેખાય છે. ગિરનાર જો કેવો સરસ મજાનો છે. અને હવે જો અહીંથી આખો ઉપરકોટ ફોર્ટ દેખાય છે. ખૂબ જ સરસ મજાનો નજારો આવે છે, એકદમ ઝકાસ કહીએ ને તો આપણે. હા તો મિત્રો, અત્યારે આપણે ઉપર જે મેં તમને સિટિંગ એરિયો બતાવ્યો, ત્યાં હું આખો આવી ગયો છું લાસ્ટ રોમાં. અને જો તમને અહીંયા વાઇડ એંગલમાં પાછળ કેવો સરસ મજાનો નજારો દેખાય છે. પેલો ફોર્ટ છે, રિનોવેશન થઈ ગયા પછી આ ફોર્ટ બહુ જ સરસ લાગી રહ્યો છે. જો તમે વિડીયોમાં આવી ગયા હોય ને અહીંયા સુધી આવી ગયા હોય અને વિડીયો તમને ગમ્યો હોય, આપણો આ પાર્ટ 1 છે. પાર્ટ 2 પણ આવશે. હું પાછળ જઈશ, પાછળની સાઈડ હું તમને દેખાડીશ કે પાછળ કેવો સરસ મજાનો અડીકડી વાવનો નજારો કેવો આવે છે, નવઘણ કૂવાનો બધું દેખાડીશ. પણ જો તમે અહીંયા સુધી આવી ગયા હોય પાર્ટ 1માં, તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા, વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કીપ લવિંગ, કીપ સપોર્ટિંગ VC Vlogs. બાય બાય.